નમસ્કાર, મારું નામ મુકેશ સોની છે. બારડોલી ગુજરાતથી હું આવ્યો છું. મને પાર્કિન્સન્સનો પ્રોબ્લેમ છે. ઇન્ડસ વેલીનો ખૂબ જ સરસ રેફરન્સ મળ્યો હોવાથી હું ટ્રીટમેન્ટ માટે અહીંયા આવ્યો છું. અને ડૉક્ટર બલુકે અને એમનો સ્ટાફ ખૂબ જ સરસ છે અને ખૂબ જ સારી ટ્રીટમેન્ટ મને મળી છે. અને અહીંયા મસાજ થેરાપી ખૂબ જ સરસ છે અને સાથે સાથે ફિઝિયોથેરાપી, યોગા અને મેડિટેશન પણ કરાવે છે. અને મારી ટ્રીટમેન્ટ દરમિયાન 50% જેટલો મને ફરક પડી ગયો છે. અને મારી જે દવા ચાલતી હતી સિન્ડોપા પ્લસ અને પેસિડેન, એ રોજની 4 ટીકડી લેવાની હતી, એની જગ્યાએ હવે 2.5 ટીકડી પર આવી ગયું છે અને સારું છે. 50% જેટલો મને ફરક પડી ગયો છે અને હું ટૂંક સમયમાં પાછો થેરાપી લેવા માટે અહીંયા ઇન્ડસ વેલીમાં આવીશ. ધન્યવાદ.